हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल धारास किचन में। आज हूँ तमारा माटे लईने आवी छूं खाटा मीठा अने स्वाद में तीखा लागे तेवा काठियावाड़ना फेमस बटेका वड़ानी रेसिपी। तो आ बटेका वड़ा आपणे खजूरामलीनी मीठी चटनी साथे अने तेनी साथे आपणे तीखा एवा पट्टी मरचानी साथे आपणे आ बटेका वड़ा खावानी एकदम मजा आवे छे। तो तमे आ रेसिपी घरे जरूरथी ट्राय करो। तो चालो बनाववानी शरूआत करीए। बटेका वड़ा तो तेनी सामग्री आ प्रमाणे छे। आपणे किलो जेटला बाफेला बटेका लीधा छे, चणानो लोट, आमचूर पाउडर, खांड, तल, मीठू, लीला धाणा, आदू मरचानी पेस्ट, चाट मसालो, 8 થી 10 मीठा લીમડાના પાન, તેલ, રાઈ, ધાણા જીરું, હળદર, લીંબુનો રસ, હિંગ અને ગરમ મસાલો। તો હવે બટેકા વડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચણાના લોટનો બેટર તૈયાર કરી લઈએ। તેના માટે મેં એક બાઉલ લીધું છે, તેની અંદર 2.5 કપ ચણાનો લોટ ઉમેરી દઈએ। તમે ચણાનો લોટ તમારા અંદાજ પ્રમાણે લઈ શકો છો। હવે આપણે 2.5 કપ ચણાનો લોટ લઈ લીધો છે, તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ। તો આ ચણાના લોટની અંદર આપણે ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરી દઈએ તો બટેકા વડા એકદમ ટેસ્ટી બને છે। તો હવે આ ચણાના લોટની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને લોટને સારી રીતના પાણીની સાથે મિક્સ કરતા જઈએ। તમારે ખાસ ધ્યાન રાખવાનું કે પાણી તમારે ચણાના લોટની અંદર એકસાથે નથી ઉમેરી દેવાનું, થોડું થોડું કરીને ઉમેરશો તો આપણું બેટર એકદમ સરસ બનશે। તો આ બેટરને આપણે થોડું ઘટ રાખવાનું છે, નહીં પતલું કે નહીં જાડું। તો આવી રીતના પાણી થોડું થોડું ઉમેરીને આપણે બટેકા વડા માટેનું બેટર તૈયાર કરી લઈએ। તો તમારે બેટર આવી રીતના વડાની સાથે ચોંટી જાય તેવું રાખવાનું છે। તો આપણું બટેકા વડા માટેનું બેટર તૈયાર છે। તો દોસ્તો, બટેકા વડાનો ટેસ્ટી મસાલો બનાવવા માટે હું કાઠરોટની અંદર બાફેલા બટેકા ઉમેરી દઈશ। તો આ બટેકાને આપણે છૂંદી લેવાના છે। આવી રીતના આપણે આ બટેકાને છૂંદી લેશું। તો બટેકાનો છૂંદો કરતી વખતે એક વાત ખાસ યાદ રાખવી કે બટેકા ગરમ ગરમ હોય ત્યારે છૂંદી લેવાના। પછી આ બટેકાના છૂંદાને તમારે 5 મિનિટ માટે ઠંડા થવા દેવાના। તો આપણે આવી જ રીતના બધા બટેકાનો છૂંદો કરી લઈએ। તો બધા બટેકાનો છૂંદો કરી લીધો છે, તેને આવી રીતના એક બાઉલમાં કાઢી લીધા છે। હવે આપણે તેનો વઘાર કરી લઈએ। તો વઘાર કરવા માટે મેં કઢાઈ લીધી છે। કઢાઈની અંદર એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈએ ને તેલને આપણે ગરમ થવા દેશું। બટેકા વડાનો મસાલો તમે વઘારીને બનાવો તો એકદમ સરસ લાગે છે। તો તેલ ગરમ થઈ ગયું છે। હવે તેની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીને તેને આપણે ફૂટી જવા દઈએ। તો રાઈ હંમેશા ગરમ તેલ હોય ત્યારે જ ઉમેરવી, તો તે તરત ફૂટી જાય છે। તો રાઈ એકદમ સરસ ફૂટી ગઈ છે। હવે 2 ચમચી જેટલા તલ ઉમેરી દઈએ। તલથી બટેકા વડાની અંદર એકદમ સરસ ટેસ્ટ આવે છે। તો અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈએ। ગેસની ફ્લેમને અહીં આપણે મીડિયમ રાખવાની છે, જેથી કરીને આપણો મસાલો બળી ન જાય। તો 2 થી 3 ચમચી જેટલા વાટેલા લીલા મરચાં અને આદુની આપણે પેસ્ટ લીધી છે તે પણ ઉમેરી દઈએ। તમે તમારા સ્વાદ પ્રમાણે તીખું કે ઓછું કરી શકો છો। હવે આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈએ અને 8 થી 10 મીઠા લીમડાના પાન લીધા છે તે પણ તેની અંદર ઉમેરી દઈએ। આ બધા મસાલાને આપણે સારી રીતના હલાવીને મિક્સ કરી લઈએ। આપણે લીલા આદુ મરચાંની પેસ્ટ તેલની અંદર જ ઉમેરી દઈશું
તે કાચી ન લાગે. તો આ મસાલાને આપણે એકદમ હલાવીને સારી રીતના મિક્સ કરી લીધો છે. હવે તેની અંદર આપણે જે બાફેલા બટેકાનો છૂંદો કર્યો હતો તે પણ થોડો થોડો કરીને તેની અંદર ઉમેરી દઈએ. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. તો આપણે બધા જ બટેકાનો છૂંદો ઉમેરી દીધો છે. હવે તેની ઉપર આપણે બધા મસાલા ઉમેરી દઈએ. તો સૌથી પહેલાં આપણે 1 ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે તે પણ ઉમેરી દઈએ. 1 ચમચી ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું ઉમેરી દઈએ. 1 થી 1.5 ચમચી જેટલી ખાંડ લીધી છે તે પણ ઉમેરી દઈએ. આ મસાલો ખાટો મીઠો એકદમ સરસ લાગે છે. તો તમારે ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. તો હવે આ મસાલાની અંદર આપણે 2 લીંબુના રસ મેં કાઢીને રાખ્યો હતો તે પણ ઉમેરી દઈએ અને આ મસાલાને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ મસાલાની અંદર આપણે લીંબુ પણ ઉમેરી શકીએ છીએ અને આમચૂર પાવડર પણ ઉમેરી શકીએ છીએ. તો જો તમારે આમચૂર પાવડર ન ઉમેરવો હોય તો આમચૂર પાવડર તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે લાસ્ટમાં 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ. તો ગરમ મસાલો ઉમેરવાથી બટેકાવડાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે લાસ્ટમાં આપણે લીલા ધાણા લીધા છે તે પણ ઉમેરી દઈએ અને આ મસાલાને આપણે હલાવીને સારી રીતના મિક્સ કરી લેશું. તો આપણો ખાટો મીઠો અને તીખો બટેકાવડાનો મસાલો બનીને તૈયાર છે. આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ મસાલાને આપણે ઠંડો થવા દઈશું. પછી તેના આપણે વડા બનાવીશું. તો આપણે એક તવીની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે મસાલો બનાવ્યો છે તેના આપણે વડા બનાવી લઈએ. તો આ મસાલો એકદમ ઠંડો થઈ ગયો છે. હવે તેમાંથી આપણે થોડો મસાલો હાથમાં લઈને આવી રીતના ગોળ ગોળ કરીને તેના આપણે ગોળા વાળી લેશું. તો તમે તમારા સાઈઝ પ્રમાણે મીડિયમ કે પછી મોટા ગોળા વાળી શકો છો. તો હું અહીં મીડિયમ ગોળા વાળી રહી છું. તો તેવી જ રીતના હું બીજો મસાલો પણ હાથમાં લઈને તેના હું નાના નાના આવી રીતના મીડિયમ સાઈઝના ગોળા હું બનાવી લઈશ. તેવી જ રીતના હું બીજા બધા મસાલાના પણ હું આવી રીતના ગોળા બનાવી લઈશ. તો આવી જ રીતના મેં બટેકાના મસાલાના આવી રીતના વડા મેં તૈયાર કરી લીધા છે. તો આપણે બટેકા વડા માટે જે ચણાના લોટનું બેટર તૈયાર કર્યું હતું તેની અંદર આપણે 7 થી 8 જેટલા વડા ઉમેરી દઈએ. તો આ વડાને આવી રીતના બેટરની અંદર બોળી દઈએ અને પછી આપણે તેલમાં તળી લઈએ. તો તેલ પણ સારી રીતના ગરમ થઈ ગયું છે. હવે આ તેલની અંદર આપણે જે વડા બોળ્યા હતા તે એક એક કરીને મૂકી દઈએ. ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ રાખીશું. તો આપણે 5 થી 6 જેટલા વડા ઉમેરી દીધા છે. તેને જાળાની મદદથી બીજી સાઈડ ફેરવી લઈએ અને બીજી સાઈડ પણ આપણે સારી રીતના તળી લઈએ. તો દોસ્તો તમે જોઈ શકો છો બીજી સાઈડ પણ વડા સારી રીતના તળાઈ ગયા છે. તો આ વડાને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. તો તેવી જ રીતના હું બીજા વડા પણ બેટરની અંદર બોળીને એક એક કરીને તળી લઈશ. તો દોસ્તો ખાટા મીઠા અને તીખા આપણા બટેકા વડા બનીને તૈયાર છે. આ બટેકા વડા આપણે ખજૂર આમલીની મીઠી ચટણી સાથે ખૂબ જ સરસ લાગે છે અને તેની સાથે આપણે તીખા એવા મરચાંના પટ્ટી ભજીયા બનાવ્યા છે. તે પણ આપણે બટેકા વડાની સાથે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જણાવજો. તો દોસ્તો આ રેસીપી ઘરે તમે જરૂરથી ટ્રાય કરો અને મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો જેથી કરીને મારા અવનવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ આવી જ બીજી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.